હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું કાઠિયાવાડી કિચન વિથ મમ્મીમાં. તો આજે આપણે બનાવવાના છે સાબુદાણા બટેકાની ફરાળી પેટીસ. આજે આપણે બનાવવાના છે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી પેટીસ. તો એના માટે મેં અહીંયા અડધો વાટકો સાબુદાણા લીધા છે. તો તેને આપણે તપેલીમાં એડ કરી દઈશું અને હવે તેને પલાળવા માટે સાબુદાણા ડૂબે એટલું પાણી એડ કરીશું. અહીંયા આપણે પાણી વધારે નથી લેવાનું. હવે તેને 2 થી 3 કલાક માટે પલળવા માટે આપણે મૂકી દઈશું. તો હવે સાબુદાણાને આપણે એક જારીમાં આ રીતે કાઢી લઈશું અને બધું પાણી નીતરી જાય એ રીતે મૂકી દઈશું. અહીંયા તમે સાબુદાણાને 5 મિનિટ માટે એક કપડામાં પણ પાથરીને કોરા કરી શકો છો. હવે મેં અહીંયા 4 મોટા બટેકાને બાફીને રેડી રાખ્યા છે અને ઠંડા કરી લીધા છે. તો એને આ રીતે મેશ કરી દઈશું. તો હવે આપણે તેમાં આપણા જે સાબુદાણા કોરા થઈ ગયા છે તેને એડ કરી દઈશું. આદુ અને મરચાં ક્રશ કરીને રાખ્યા છે તો એ એડ કરીશું. 1 લીંબુનો રસ કાઢીને રાખ્યો છે એટલે 1 લીંબુનો રસ એડ કરીશું. 2 ચમચી દળેલી ખાંડ એડ કરીશું અને 1 ચમચી મીઠું એડ કરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર અને કોથમરી એડ કરી દઈશું અને આ બધા મસાલાને આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે બધો મસાલો બરાબર મિક્સ થઈ ગયો છે. તો આપણો આ મસાલો હવે પેટીસ બનાવવા માટે રેડી છે. તો તેમાંથી થોડો ભાગ લઈ અને હવે તેને પેટીસના શેપમાં આ રીતે આપણે વાળી લઈશું. આ રીતે બંને હાથને આપણે થોડું પ્રેસ કરી અને પેટીસનો શેપ આપી દઈશું. તો એક પછી એક બધી પેટીસને આપણે આ રીતે વાળી લઈશું. તો હવે આપણે જોઈએ છીએ કે આપણી બધી જ પેટીસ વળાઈને રેડી થઈ ગઈ છે. તો હવે તેને તળવા માટે આપણે ગેસ પર તેલ ગરમ મૂકી દઈશું. તો અહીંયા મેં ગેસની મીડિયમ ફ્લેમ પર તેલને ગરમ કરી લીધું છે અને હવે આપણી જે પેટીસ છે તેને આપણે તળવા માટે તેલમાં એડ કરી દઈશું. આપણે પેટીસને તેલમાં એડ કરીએ એટલે તરત જ આપણે પેટીસને હલાવવાની નથી. આ રીતે એને ધીમા ગેસ પર તળાવા દેવાની છે. જે ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યારે આપણે એને ફેરવી દેવાની છે. તો આપણે જોઈએ છીએ કે હવે ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો એને આપણે આ રીતે ઝારાની મદદથી ફેરવી દઈશું અને આપણી આ પેટીસને તળાતા થોડો ટાઈમ લાગે છે એટલે આપણે એને 2 થી 3 મિનિટ માટે તળી લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણી આ પેટીસ ગોલ્ડન બ્રાઉન કલરની તળાઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેને ઝારાની મદદથી એક ડીશમાં કાઢી લઈશું. આપણે આ ફરાળી પેટીસને વ્રત કે ઉપવાસમાં ખાઈ શકીએ છીએ. તો આપણી આ ફરાળી પેટીસ તળેલી હોવા છતાં જો આપણે એને પરફેક્ટ માપ સાથે બનાવીશું તો એ ખૂબ જ ઓછું તેલ ઓબ્ઝર્વ કરતી હોય છે અને એકદમ ફૂલેલી અને ક્રિસ્પી આ સાબુદાણાની પેટીસ બને છે. તો આપણે આ બધી જ પેટીસને આ રીતે રેડી કરી દઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણી આ બધી જ પેટીસ તળાઈને રેડી છે. તો હવે આપણે એને સર્વ કરી દઈએ. હવે આપણે આને ડીશમાં સર્વ કરી દઈશું. સરસ મજાની સોફ્ટ અને ક્રન્ચી ફરાળી પેટીસ તૈયાર છે અને આપણે આને જલ્દીથી પણ બનાવી શકીએ છીએ અને ફરાળમાં પણ એનો ઉપયોગ કરી શકીએ છીએ. તો એવી સાબુદાણા અને બટેકાની પેટીસ તૈયાર છે. અત્યારે આપણે એની સાથે આ ગળ્યું દહીં બનાવ્યું છે પણ આપણે આને સોસ સાથે કે ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકીએ છીએ. તો આપણી આ ફરાળી ડીશ રેડી છે. તો તમને કેવી લાગી આ રેસીપી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ.